નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ટ્રિક ગુજરાતીમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આયુષ્યમાન કાર્ડ વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ આવા જ અવનવા માહિતીના વિડીયો મૂકવામાં આવે ત્યારે તે વિડીયોનું નોટિફિકેશન સૌથી પ્રથમ તમને મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, આયુષ્યમાન કાર્ડ અંતર્ગત આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આવકના દાખલા પરથી આયુષ્યમાન કાર્ડ કેવી રીતે બનાવી શકાય છે. ખાસ કરીને મિત્રો, જે સીએસસી વીએલઈ છે તથા વીસી મિત્રો છે તેના માટે આ વિડીયો છે. તો આયુષ્યમાન કાર્ડ અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળવા પાત્ર થાય છે. તો આ પ્રમાણેનું જે આયુષ્યમાન કાર્ડ છે તે બનીને આવતું હોય છે. તો આવકના દાખલા પરથી આયુષ્યમાન કાર્ડ કઈ રીતે બનાવી શકાય છે અને તે કઈ જગ્યાએ બનાવી શકાય તે અંગેની સંપૂર્ણ માહિતી છે તે સરળ ભાષામાં આપણે મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને જો તમે પણ આવકના દાખલાના આધારે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માંગતા હોય તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે ખ્યાલ આવી જાય કે કેવી રીતે આ આયુષ્યમાન કાર્ડ બનતું હોય છે. તો ચાલો હવે હું તમને બ્રાઉઝર પર લઈ જાઉં અને ત્યાં આપણે વિગતવાર માહિતી મેળવતા જઈશું. તો મિત્રો, જો તમે વીસી એટલે કે ગ્રામ્ય કક્ષાના જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે તે વીસી મિત્રો હશો તો તમારે આ પ્રમાણે bis.pmj.gov.in ની વેબસાઇટ ખોલી લેવાની રહેશે. તે વેબસાઇટ ખોલશો એટલે આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે, જેમાં તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય તે અહીંયા દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી અહીંયા જોવા મળતો કેપ્ચા કોડ આપણે નીચેના બોક્સમાં ટાઈપ કરી દેવાનો રહેશે અને ત્યારબાદ વેલિડેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. તે ઓટીપી દાખલ કરી અને આ BIS પોર્ટલ ઉપર તમારે લોગિન થઈ જવાનું રહેશે. અને જો મિત્રો તમે CSC VLE હોય તો તમારે તમારા બ્રાઉઝરમાં digitalseva.csc.gov.in એટલે કે ડિજિટલ સેવા પોર્ટલ ખોલી લેવાનું રહેશે. તો અહીંયા તેની વેબસાઇટ તમે જોઈ શકો છો. તો આ પ્રમાણેની વેબસાઇટ ખોલી અહીંયા કોર્નરમાં લોગિનનું બટન છે, તે લોગિનના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો લોગિનના બટન ઉપર ક્લિક કરતાની સાથે આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે, જેમાં તમારે આ બોક્સમાં તમારો જે CSC ID હોય તે ID દાખલ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારો જે પાસવર્ડ હોય તે પાસવર્ડ અહીંયા ટાઈપ કરી દેવાનો છે. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ જોવા મળશે તે કેપ્ચા કોડ આ બોક્સમાં ટાઈપ કરી અને નીચે સાઇન ઇનના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો ચાલો હું અહીંયા CSC થ્રુ આ આપણે આયુષ્યમાન કાર્ડ બનાવીશું. તો હું અહીંયા લોગિન થઈ જઉં છું, ત્યાર પછી આગળની પ્રોસેસ આપણે જાણીશું. તો મિત્રો, લોગિન થતાની સાથે આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે, જેમાં તમને અહીંયા સર્ચનું બટન જોવા મળી જશે. તો આ સર્ચના બોક્સમાં આપણે ક્લિક કરી અને આયુષ્યમાન લખવાનું રહેશે. આયુ લખશું તો તરત આપણને અહીંયા લિંક જોવા મળશે, આયુષ્યમાન ભારત 01. તો તેના ઉપર આપણે ક્લિક કરી દેશું. જે ક્લિક કરતા નવા વિન્ડોમાં આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે. તો આ સ્ક્રીનમાં આપણે અહીંયા કન્ફર્મ CSC ID એન્ડ પ્રોસેસ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો હું આ બટન ઉપર ક્લિક કરી અને ત્યાર પછી આગળની પ્રોસેસ તમને જણાવું છું. તો ચાલો હું અહીંયા કન્ફર્મ CSC ID એન્ડ પ્રોસેસ બટન ઉપર ક્લિક કરી દઉં છું. જે ક્લિક કરતા આ પ્રમાણે પ્રોસેસ થશે અને અહીંયા આપણું જે ફિંગરપ્રિન્ટ સ્કેનર છે તે ફેચ થશે. તો તે પ્રમાણે આવી ગયા પછી અહીંયા આપણે ચેકમાર્ક કરવાનું રહેશે અને ત્યાર પછી સ્ટાર્ટ કેપ્ચર બટન ઉપર ક્લિક કરી અને ફિંગરપ્રિન્ટ સ્કેનર ઉપર આપણે આપણી ફિંગર રાખી અને લોગિન થવાનું રહેશે. તો જે CSC VLE મિત્ર છે તેઓ માત્ર ફિંગરપ્રિન્ટના માધ્યમથી જ લોગિન થઈ શકે છે, જ્યારે જે VCE મિત્રો છે તેઓ પોતાનો મોબાઈલ નંબર દાખલ કરી અને OTPના માધ્યમથી આ BIS પોર્ટલમાં લોગિન થઈ શકે છે, જે આપણે આગળ જોઈ ગયા. તો લોગિન થતાં આ પ્રમાણેની સ્ક્રીન આવી જાય છે, જેમાં આપણને અહીંયા અલગ અલગ મેનુઓ જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત મિત્રો, આપણી જે વિગત છે તે અહીંયા જોવા મળી જશે. આપણું જે યુઝર ટાઈપ છે, મોબાઈલ નંબર છે, ઈમેલ એડ્રેસ અને હોમ સ્ટેટ કયું છે તે તમામ વિગત આપણને જોવા મળી જશે. તો મિત્રો, અહીંયા આપને જણાવવાનું કે અહીંયા જે બીજા નંબરનો સર્ચનો ઓપ્શન છે, આ ઉપરાંત જે ત્રીજા નંબરનો એનરોલમેન્ટનો ઓપ્શન છે તે માત્ર આપણા ગુજરાત સ્ટેટ પૂરતો જ સીમિત છે. કેમ કે આપણે જે અહીંયા મા અમૃતમ અને મા અમૃતમ વાત્સલ્ય યોજના હતી તે આયુષ્યમાન ભારત યોજના સાથે મર્જ કરી દેવામાં આવેલી છે, જેથી જે આયુષ્યમાન
ભારતની અંતર્ગત માં વાત્સલ્ય કાર્ડ હેઠળના જે લાભાર્થીઓ હોય તે આવકના દાખલાની મદદથી અહીંયા નોંધણી થઈ શકે છે, માટે અહીંયા આપણને ગુજરાત સ્ટેટ પૂરતો એનરોલમેન્ટનો ઓપ્શન જોવા મળે છે. જો SECC ડેટામાં નામ ધરાવતા હોય તો અહીંયા સર્ચ બેનિફિશિયરી ઉપર ક્લિક કરી અને વિગતો અહીંયા આ પ્રમાણે આવતી જશે, જેમાં સર્ચ પેરામીટર આ પ્રમાણે મોબાઈલ નંબર, રેશન કાર્ડ, HHID નંબર, PMJID, SECC નેમ, માં URN, રેશન કાર્ડ સ્ટેટ અને માં વાત્સલ્ય URN આટલા નંબરથી સર્ચ કરી શકાય છે. પણ મિત્રો, આપણે અહીંયા આવકના દાખલાની મદદથી આયુષ્માન કાર્ડ કાઢવાના છીએ, તો અહીંયા આપણે એનરોલમેન્ટનું જે ટેબ છે તેના ઉપર ક્લિક કરી દેશું. તો ચાલો હું અહીંયા એનરોલમેન્ટ ઉપર ક્લિક કરું છું. જે ક્લિક કરતા અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાનો એક ઓપ્શન આવી જશે, તો આપણે ડ્રોપડાઉનમાંથી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. તો મિત્રો, ડ્રોપડાઉનમાંથી અહીંયા આટલી અલગ અલગ કેટેગરીઓ જોવા મળી જશે, જેમાં આપણે અહીંયા મુખ્યમંત્રી અમૃતમ વાત્સલ્ય યોજનાનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. તો ચાલો હું તે સિલેક્ટ કરી લઉં છું. એ સિલેક્ટ કરતાની સાથે જ આપણો જે ઇન્કમ સર્ટિફિકેટ છે તે સર્ટિફિકેટની ઉપર આપણને જોવા મળતો જે અરજી ક્રમાંક છે જે 17 અંકનો હશે, તો તે 17 અંકનો અરજી ક્રમાંક આ બોક્સમાં આપણે ટાઈપ કરી દેવાનો રહેશે. તો ચાલો હું આ ટાઈપ કરી અને ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરી દઉં છું. સર્ચ બટન ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો પ્રોસેસ થઈ અને જે વ્યક્તિનું ઇન્કમ સર્ટિફિકેટ હશે તેની વિગત આપણને અહીંયા નીચે જોવા મળી જશે, જેમાં તે અરજદારનું નામ જોવા મળશે, તેના પિતાનું નામ જોવા મળી જશે, ત્યાર પછી અહીંયા તેઓનું જેન્ડર, ઇસ્યુ તારીખ એટલે કે ઇન્કમ સર્ટિફિકેટ ઇસ્યુ થયા તારીખ, એક્સપાયર સ્ટેટસ એટલે કે ઇન્કમ સર્ટિફિકેટ એક્સપાયર થઈ ગયેલું છે કે વેલિડ છે તેની સ્ટેટસ પણ આપણને અહીંયા જોવા મળી જશે અને એક્સપાયરી ડેટ પણ આપણને અહીંયા જોવા મળી જશે. આ ઉપરાંત મિત્રો, જે ઇન્કમ સર્ટિફિકેટની ઇન્કમ હશે તે ઇન્કમ જોવા મળશે અને તેનું ડિસ્ટ્રિક્ટ પણ આપણને જોવા મળી જશે, અને ત્યારબાદ કલેક્ટ KYCનું એક ગ્રીન કલરનું બટન જોવા મળી જશે. તો આપણે અહીંયા ગ્રીન કલરના બટન ઉપર ક્લિક કરી દેશું, જે ક્લિક કરતા આ પ્રમાણેની સ્ક્રીન આવી જશે, જેમાં અહીંયા આપણને અરજદારનો મેમ્બર આઈડી નંબર જોવા મળી જશે. આ ઉપરાંત ફેમિલી આઈડી નંબર પણ આપણને અહીંયા બાજુમાં જોવા મળી જશે. ત્યારબાદ અરજદારનું નામ અને અરજદારના પિતાનું નામ આપણને જોવા મળી જશે. ત્યાર પછી સિલેક્ટ આઈડી ટાઈપમાં આપણને માત્ર આધારનો ઓપ્શન મળે છે, તો આપણે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી યસ બટન ઉપર ક્લિક કરવાનું છે અને ચેકમાર્ક કરી લેવાનું રહેશે, જે આધાર માટેની સંમતિ આપવાની છે. તો અહીંયા આપણે આધારમાં જે નંબર રજીસ્ટર્ડ હોય તે નંબર દાખલ કરી દેવાનો છે. તો ચાલો હું અહીંયા આધારમાં જે નંબર રજીસ્ટર્ડ છે તે નંબર દાખલ કરી અને ત્યાર પછી આગળની પ્રોસેસ કરું છું. ત્યાર પછીનો ઓપ્શન છે સિલેક્ટ ટાઈપ, જેમાં સેલ્ફ, ફેમિલી અને અધર. તો અહીંયા સેલ્ફ એટલે કે પોતાનો નંબર છે, તો સેલ્ફ સિલેક્ટ કરી લીધેલ છે. ત્યાર પછી આપણે જનરેટ OTP બટન ઉપર ક્લિક કરીશું. તો જનરેટ OTP બટન ઉપર ક્લિક કરતાં તમારો જે આધારમાં રજીસ્ટર્ડ મોબાઈલ નંબર છે તેના ઉપર OTP મોકલવામાં આવશે. તે OTP આપણે અહીંયા આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો રહેશે. તો મને અહીંયા OTP મળી ગયો છે, હું તેને અહીંયા ટાઈપ કરી લઉં છું. ત્યાર પછી આપણે અહીંયા વેરીફાઈ OTP બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો મોબાઈલ નંબર વેરીફાઈડનું જે લખેલો મેસેજ છે તે આપણને જોવા મળી રહ્યો છે. હવે આપણે અહીંયા નીચે જે ગ્રીન કલરનું પ્રોસીડ બટન છે તેના ઉપર ક્લિક કરી દેશું. એ ક્લિક કરતાં આપણને નીચે સિલેક્ટ ઓથેન્ટિકેશન ટાઈપનો એક નવો ઓપ્શન જોવા મળી જશે, જેમાં અલગ અલગ મોડ છે કે ફિંગરપ્રિન્ટ, આઈરિસ અને આધાર OTP. તો મિત્રો, સૌથી બેસ્ટ રહેશે આધાર OTP, જે એકદમ સરળતાથી થઈ જાય છે અને જેના માટે તમારે બીજા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે ફિંગરપ્રિન્ટ ડિવાઇસ કે આઈરિસ ડિવાઇસની જરૂર રહેતી નથી, માત્ર જે આધારમાં રજીસ્ટર્ડ મોબાઈલ હોય તે મોબાઈલની જરૂર રહેશે. તો આપણે અહીંયા આધાર OTP સિલેક્ટ કરી લઈએ છીએ. તે સિલેક્ટ કરતાની સાથે આપણે વેરીફાઈ આધાર માટે અહીંયા આધાર નંબર દાખલ કરવાનો રહેશે અને ત્યાર પછી અહીંયા જે આપણને કેપ્ચા કોડ જોવા મળશે તે કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી અને ત્યાર પછી વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો આપણે અહીંયા વિગત દાખલ કરી લઈએ. તો મિત્રો, અહીંયા આપણે કેપ્ચા કોડ ચોકસાઈપૂર્વક દાખલ કરી અને વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો વેલિડ કેપ્ચાનો જે મેસેજ છે તે આપણને જોવા મળી રહ્યો છે. હવે આપણે અહીંયા નીચે જનરેટ OTP બટન ઉપર ક્લિક કરી દઈશું. તે ક્લિક કરતાં આ પ્રમાણેનો મેસેજ આપણને જોવા મળશે કે OTP સેન્ડ ટુ ધ નંબર, ત્યાર પછી નંબરના છેલ્લા 4 અંક આપણને જોવા મળી જશે અને તે મેસેજમાં આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપણા મોબાઈલ ઉપર મળેલો OTP અહીંયા દાખલ કરી દેવાનો છે
અને ત્યાર પછી વેરીફાઈ ઓટીપીના બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। તો ચાલો હું અહીંયા વેરીફાઈ ઓટીપી બટન ઉપર ક્લિક કરી દઉં છું। તો મિત્રો અહીંયા ઘણી વખત આધાર બેઝ ઓટીપી અલગ અલગ બે વખત મોકલવામાં આવે છે, જેમાં છેલ્લે મોકલવામાં આવેલો ઓટીપી આપણે દાખલ કરવાનો રહેશે, નહીંતર આપણો ઓટીપી વેરીફાઈ થશે નહીં। તો મેં ફરીથી આવેલો ઓટીપી દાખલ કરી દીધો છે, હવે હું ફરી વેરીફાઈ ઓટીપી બટન ઉપર ક્લિક કરી દઉં છું। તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે આપણો ઓટીપી વેરીફાઈ થઈ ગયો છે અને અહીંયા આપણને મેસેજ જોવા મળી ગયો છે કે ઓટીપી ઇઝ વેલિડ। તો અહીંયા આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દઈશું। તો મિત્રો ઓટીપી વેરીફાઈ થતાની સાથે જ આ પ્રમાણે જે અરજદાર હોય તેઓનો ફોટો આપણને જોવા મળી જશે અને તેની બાજુમાં અરજદારની જે ડિટેલ હશે તે ડિટેલ જોવા મળી જશે, જેમાં અરજદારનું નામ, જન્મ તારીખ, તેઓનું જેન્ડર અને તેઓનું એડ્રેસ આપણને અહીંયા જોવા મળી જશે। ત્યાર પછી અહીંયા રિલેશન નેમ છે, તો તેમાં આપણે ડ્રોપડાઉનમાંથી ફાધર, મધર અને સ્પાઉસ જે નેમ લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે। તો ચાલો હું અહીંયા ફાધર નેમ સિલેક્ટ કરી લઉં છું। ત્યાર પછી નીચે રૂરલ અને અર્બનનો ઓપ્શન હશે, તો ડ્રોપડાઉનમાંથી જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે। તો ચાલો હું અહીંયા અર્બન સિલેક્ટ કરી લઉં છું। તે સિલેક્ટ કરતાની સાથે જ આપણે નીચે ડિસ્ટ્રિક્ટ, ટાઉન અને આગળની વિગતો સિલેક્ટ કરવા માટેના ઓપ્શન ખુલી જશે। તો તેમાં આપણે પ્રથમ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ છીએ, ત્યારબાદ આપણે અહીંયા ટાઉન સિલેક્ટ કરી લઈશું અને તેના નીચે જે પિનકોડ હશે તે બાય ડિફોલ્ટ આવી જાય છે અને ત્યાર પછી અહીંયા નેક્સ્ટનું બટન છે તે નેક્સ્ટના બટન ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે। તો ચાલો હું અહીંયા નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરું છું। તો નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણે અહીંયા બીજા ટેબમાં આવી જઈએ છીએ, એડ ફેમિલી ડિટેલ, જેમાં આપણે સિલેક્ટ ફેમિલી આઈડી ટાઈપમાં રેશન કાર્ડ સિલેક્ટ કરવાનું રહેશે। ત્યાર પછી બોક્સમાં અહીંયા આપણે રેશન કાર્ડ નંબર ટાઈપ કરી દેવાનો છે અને રેશન કાર્ડ નંબર ટાઈપ કર્યા પછી ચેક ડોક્યુમેન્ટ ડિટેલ ઉપર ક્લિક કરી દેવાનું છે। તો તેના ઉપર ક્લિક કરતાની સાથે રેશન કાર્ડમાં જેટલા નામ હશે તે નામ આપણને અહીંયા જોવા મળી જશે। ત્યાર પછી અહીંયા આપણે નીચે સબમિટ ફેમિલી ડિટેલ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। તો ચાલો હું અહીંયા સબમિટ ફેમિલી ડિટેલ ઉપર ક્લિક કરી દઉં છું। તેના ઉપર ક્લિક કરતાની સાથે જ બાજુમાં બીજા ત્રણ બટન આવી જશે, જેમાં પ્રિવ્યૂ ડિટેલ, એડિટ ડિટેલ અને સબમિટનો બટન આવી જશે। તો છેલ્લે જે બ્લુ કલરનું સબમિટનું બટન છે તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે। તો ચાલો હું અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી દઉં છું, જે ક્લિક કરતાની સાથે જ આ પ્રમાણેનો એક મેસેજ આપણને જોવા મળી જશે। તો તેમાં આપણે અહીંયા બ્લુ કલરનું જે ઓકેનું બટન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। ત્યાર પછી આ પ્રમાણે ડેટા સેવ્ડ એન્ડ ફોરવર્ડેડ ફોર એપ્રુવલનો એક મેસેજ જોવા મળશે, જેમાં આપણે ઓકે આપી દઈશું અને અરજદારના મોબાઈલ નંબરમાં પણ એક મેસેજ આવી જાય છે। તો તે મેસેજ તમે અહીંયા સ્ક્રીનશોટ જોઈ શકતા હશો। તો મિત્રો આ પ્રમાણે સંપૂર્ણ પ્રોસેસ કરી લીધા પછી આપણને અહીંયા પેન્ડિંગ બેનિફિશિયરીઝમાં તેની વિગત જોવા મળી જશે। તો તેમાં અહીંયા પેન્ડિંગ બેનિફિશિયરી ઉપર ક્લિક કરી અને હોમ સ્ટેટ ઉપર ક્લિક કરવાનું રહેશે। ત્યાર પછી તમે જે તારીખે એનરોલમેન્ટ કરેલું હોય તે તારીખ સિલેક્ટ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો અહીંયા આપણા કોઈ બેનિફિશિયરી પેન્ડિંગ નથી એટલે નો પેન્ડિંગ એપ્રુવલ લિસ્ટ જોવા મળી રહ્યું છે અને જે બેનિફિશિયરીના કાર્ડ એપ્રુવલ થઈ આવી ગયા હશે તે એપ્રુવલ બેનિફિશિયરીમાં જોવા મળશે। તો તેના માટે આપણે એપ્રુવ્ડ બેનિફિશિયરી અને ત્યાર પછી હોમ સ્ટેટ ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ જે તારીખે એનરોલમેન્ટ કરેલ હોય તે તારીખ આપણે સિલેક્ટ કરી લેશું અને ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરીશું। તો આ પ્રમાણે મિત્રો તમને તમે જે તારીખે જેટલા આયુષ્માન કાર્ડનું એનરોલમેન્ટ કરેલું હશે તેટલા કાર્ડનું લિસ્ટ આપણને અહીંયા જોવા મળી જશે। ત્યારબાદ અહીંયા તમને કન્ફર્મ પ્રિન્ટનો એક ઓપ્શન જોવા મળી જશે, જેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે। તો ચાલો હું અહીંયા કન્ફર્મ પ્રિન્ટ ઉપર ક્લિક કરી દઉં છું। જે ક્લિક કરતા જ તમારા જે સીએસસી આઈડીનું વોલેટ હશે તેમાંથી પેમેન્ટ કરવાનું રહેશે। તેના માટે તમારે અહીંયા તમારા સીએસસી આઈડીનો પાસવર્ડ દાખલ કરવાનો રહેશે અને ત્યાર પછી વેલિડેટ બટન ઉપર ક્લિક કરવાનું છે। ત્યાર પછી તમારા સીએસસી આઈડીના વોલેટનો પિન હોય તે પિન અહીંયા દાખલ કરી અને આ કાર્ડ માટેનું પેમેન્ટ તમારે કરવાનું રહેશે। તો ચાલો હું અહીંયા પે બટન ઉપર ક્લિક કરી દઉં છું। તો પે બટન ઉપર ક્લિક કરતાની સાથે આ પ્રમાણે ડાઉનલોડ બેનિફિશિયરી પીએમજય કાર્ડનો ઓપ્શન આપણને જોવા મળી જશે, જેમાં આપણને લિસ્ટ જોવા મળશે। તો તેમાં છેલ્લે અહીંયા ડાઉનલોડ કાર્ડનો ગ્રીન કલરનું બટન છે તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું। તે ક્લિક કરતાં જ આપણું જે પીએમજય કાર્ડ છે તે ડાઉનલોડ થઈ જાય છે અને તેની પીડીએફ આપણા બ્રાઉઝરમાં જે
ડાઉનલોડનું ફોલ્ડર હોય તેમાં ડાઉનલોડ થઈ જાય છે અને આ પ્રમાણે આપણને જોવા પણ મળી જાય છે। તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી સામે અહીંયા જે PMJ કાર્ડ છે તે આવી ગયું છે। તો મિત્રો આ પ્રમાણે આવકના દાખલા પરથી જે CSCVLE તથા ગ્રામ્ય કક્ષાએ VC મિત્રો છે તેઓ એકદમ સરળતાથી જે આયુષ્માન ભારત કાર્ડ છે તે બનાવી શકે છે। તો મિત્રો આશા રાખું કે આવકના દાખલા પરથી આયુષ્માન ભારત કાર્ડ કઈ રીતે બને છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે। આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com મુલાકાત લેતા રહેજો। આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે। આ ઉપરાંત મિત્રો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે। તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ, જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં, જય હિન્દ, વંદે માતરમ।